લતા કલસરિયા અને હું અત્યારે વરાછા સુરતમાં પ્રેક્ટિસ કરું છું હાલ. અને મારા ક્લિનિકનું નામ છે રાધે ડેન્ટલ કેર. ભાઈ કહેવાય છે ને કે મુખ એ આપણા શરીરનું પ્રવેશ દ્વાર છે. એટલે આપણે ગમે એ ખાવાના છીએ. હવે મોઢામાંથી શરીરમાં જ જવાનું છે બરાબર. એટલે મોઢાનું સ્વાસ્થ્ય એ આપણા આખા શરીર ઉપર અસર કરે. આપણું મોઢાનું સ્વાસ્થ્ય કેવું છે. તો 5 સ્ટારમાં જમવા જઈએ, ગમે એટલું સાફ સફાઈ કરેલું આપણે ઘરે સાફ સફાઈ કરીને જમવાનું બનાવીએ, આખરે જવાનું તો મોઢામાંથી જ છે. મોઢાનું જ સ્વાસ્થ્ય સારું ન હોય, પેડામાં રસી હોય, દાંતમાં રસી હોય બરાબર, તો શાણા હોય ને એને સમજાવીએ કે ગમે એટલું સારું હોય કે સાફ સફાઈ કરેલું જમવાનું હોય, તો મોઢામાંથી જાય એટલે એક જાતની રસી એટલે જીવાત જ કહેવાય. જીવાતવાળું થઈને પેટમાં જવાનું છે બરાબર. એટલે મોઢાનું સ્વાસ્થ્ય એ ખૂબ જરૂરી છે. સમજવા જેવી વાત છે. અમુક નાની નાની વસ્તુ હોય ને આપણે વિચારતા ન હોય, ક્યારે આપણા ધ્યાનમાં ન આવીએ. હું અત્યારે અહીંયા રાધે ડેન્ટલ કેર એટલે મારા પોતાના ક્લિનિકમાં જે પ્રેક્ટિસ કરું છું એમાં ઘણા બધા દર્દી મને અમુક પ્રશ્નો કરતા હોય છે. જેમ કે બ્રશ કેવું વાપરવું, કઈ રીતના બ્રશ કરવું, મને દૂધિયા દાંતની શું જરૂર છે, એમાં સારવાર કરવાની શું જરૂર છે, એ તો પડી જવાના છે ને. એટલે આવા બધા પ્રશ્નો હું સાંભળું ને તો મને એમ થયું કે લોકોમાં જિજ્ઞાસા તો છે, જાણવાની જિજ્ઞાસા તો છે, પણ ગુજરાતીમાં માહિતી નથી લોકો પાસે. હું એમને એ તો દાંતના ડૉક્ટર તરીકે, એઝ અ ડેન્ટલ સર્જન તરીકે હું લોકોને કઈ રીતના મદદરૂપ થઈ શકું, મને એમ થયું. એટલે મેં કીધું ચાલો હું છે ને ગુજરાતીમાં વિડીયો બનાવું અને થોડુંક દાંત અને જે જડબાના રોગો છે એના વિશે થોડું જાગૃતિ ફેલાવવાનું કામ કરું. એટલે હવેથી નિયમિત રૂપે હું ગુજરાતીમાં વિડીયો બનાવીશ અને એક જાગૃતિ ફેલાવવા માટે જે દાંતના સર્જન તરીકે જે મારો ભાગ ભજવી શકું પૂરતો પ્રયત્ન કરીશ. આભાર. જય શ્રી કૃષ્ણ.